नमस्कार गुजरात न्यूज़मा आपनु स्वागत छे ने તમારી સાથે હું છું ધ્રુવી નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર સુખબહાદુર ડેમ ઓવરફ્લો થવાને કારણે ધંધુકાથી અમદાવાદ તરફ 1 કિલોમીટરના અંતરે પાણી વહેતું હોવાથી ધંધુકા પેદરા અમદાવાદ અને ધંધુકા લીંબડી હાઈવે બંધ કરવામાં આવ્યો છે। अमदावाद कलेक्टरे ट्वीट करीने माहिती आपी छे के सुखबहादुर डेमना दरवाजा खोली देवाता हाईवे पर पाणीनो फ्लो वध्यो छे, जेने कारणे महत्वनो एवो स्टेट हाईवे बंद थयो छे। हाईवे बंद थता हजारो वाहनो अटवाया छे, हाईवे पर ट्राफिक जामना दृश्यो पण सर्जाया छे। उल्लेखनीय छे के अमदावाद धंधुकाना आ हाईवे पर रोजना लाखों लोको अवर जवर करता होय छे, तेथी जो ते बंद रहे तो मोटी असर थई शके छे। ब्यूरो रिपोर्ट एनएस गुजरात न्यूज। गृहमंत्री अमित शाह ने दिल्ली एम्स माथी आज रजा आपवामां आवी छे। अमित शाह कोरोना संक्रमण थी ठीक थया बाद 18 ऑगस्ट ना रोज एम्स मां दाखल थया हता, त्यारे आज सवारे तेओ पोताना निवास स्थाने पहोंची गया छे। एम्स प्रशासने कह्युं छे के गृहमंत्री अमित शाह हवे बिल्कुल साजा थई गया छे, जल्दी तेमने डिस्चार्ज करवामां आवशे। 2 ऑगस्ट ना रोज मंत्री अमित शाहनो कोरोना रिपोर्ट पॉजिटिव आव्यो हतो अने त्यारबाद तेमने गुरुग्रामनी मेदांता हॉस्पिटलमां दाखल कराया हता, ज्यारे 14 ऑगस्टना रोज तेमनो कोरोना रिपोर्ट नेगेटिव आव्यो अने तेमने हॉस्पिटलमांथी रजा अपाई देवाई हती। ब्यूरो रिपोर्ट एनएस गुजरात न्यूज दिल्ली। तो आगळ वात करीए नर्मदाना उपरवासमां भारे वरसादने पगले नर्मदा डेममांथी 23 दरवाजा खोलीने पाणी छोड़वामां आवी रह्युं छे, जेना पगले नर्मदा नदी हाल बे कांठे वही रही छे, जेने कारणे वडोदरा भरूच अने नर्मदाना 22 गामने एलर्ट पर राखवामां आव्या छे। तो बीजी तरफ नर्मदा नदी बे कांठे वहेती थता गरुडेश्वर खाते एक मंदिर पाणीमां धराशायी थयुं छे। नदीना पाणीने कारणे आसपासनी जमीन पोची बनी जता मंदिरे जळसमाधि लीधी छे। आ दृश्यो केमेरामां कैद थई गया छे। गरुडेश्वर नजीक आवेला अक्तेश्वर महादेव मंदिरे जळसमाधि लीधी हती। नर्मदामां छोड़वामां आवेला पाणीने कारणे नदीनुं पाणी मंदिर सुधी पहोंची गयुं हतुं। आ मंदिर पाणीमां धराशायी थयुं तेना लाइव दृश्यो केमेरामां कैद थई गया हता। त्यां बाजुमां आवेली कॉलोनीमां पण पाणी फरी गयुं छे। एक स्थानिके जणाव्युं हतुं के सवारे मंदिर पाणीमां वही गयुं छे अने बाजुमां आवेलुं दत्त मंदिर पण खतरा उपर छे। मंदिरनी बाजुमांथी माटीनुं धोवाण थई रह्युं छे। पाणीना मोजाने कारणे पाणीनुं प्रमाण वध्युं छे अने जेना कारणे माटीनुं पण धोवाण थई रह्युं छे। बीजी तरफ नर्मदा नदीमां पाणी छोड़वाने कारणे नर्मदा जिल्लामां 200 जेटला लोकोनुं स्थळांतर करायुं छे। ब्यूरो रिपोर्ट एनएस गुजरात न्यूज। प्रदेश भाजपा अध्यक्ष सीआर पाटिल ने बारडोली में स्वागत रेली अने सत्कार समारंभ योजायो हतो, जेमां रेलीनुं समापन स्वराज आश्रमे थयुं हतुं। त्यारबाद पालिकाना टाउन हॉल में सत्कार समारंभ योजायो हतो। गुजरात प्रदेश भाजपना नवा प्रमुख सीआर पाटिल बन्या बाद प्रथमवार सूरत जिल्लाना प्रवासे आव्या हता, ત્યારે બારડોલી ખાતે આજે સ્વાગત રેલી તેમજ સત્કાર સમારંભનું આયોજન કરાયું હતું અને સૌ પ્રથમ ધૂળિયા ચોકડી નજીકથી સીઆર પાટિલની રેલીનું પ્રસ્થાન થયું હતું। રેલી સ્વરાજ આશ્રમ ખાતે સમાપન કરી ટાઉન હોલ ખાતે સત્કાર કાર્યક્રમમાં સીઆર પાટિલ જોડાયા હતા, જ્યાં અભિવાદન સાથે આવનાર ચૂંટણીમાં કામ કરતા કાર્યકરને જ ટિકિટ આપવાનું જણાવ્યું હતું। કોઈ પણ જવાબદારી તમને આપશે, જિલ્લામાં આપશે, પ્રદેશમાં આપશે, પણ તમારે આ પેજ એક જે છે તમે જ્યાં રહો છો એ તમારે જીતાડવાની જવાબદારી લેવી પડશે। તમે ફક્ત એક પેજ જીતાડો, બાકીનું આખી વિધાનસભા જીતવાની 182 સીટ જીતવાની જવાબદારી મારી। હવે આ એટલા માટે જરૂરી છે કે દાખલા તરીકે હમણાં ઇલેક્શન આવશે, તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તમે બધા બી ટિકિટ વાંચો હશે ને, એની ઉપર બી ઈશ્વરભાઈ ને ગણપતભાઈ છે એટલે તમે ચિંતા નહીં કરતા, ટિકિટની ઈચ્છા તો ખરી કે નહીં, લોકસભામાં બી ઈચ્છા હશે, ઈચ્છા રાખવી જ જોઈએ। પોલિટિકલ પાર્ટીના તમે કાર્યકર્તા છો, મહત્વાકાંક્ષા નહીં હશે તો ભજન મંડળીમાં ચાલા જઈએ આપણે। અહીંયા તો મહત્વાકાંક્ષા સાથે કે મારે લોકસભા લડવી છે, વિધાનસભા લડવી છે, પણ ક્યારે આપે જ્યારે એના માટે કોઈ ખોટી લાગવગ લગાવવાનો પ્રયત્ન, જૂથબાજી કરવાનો પ્રયત્ન
રેલી કાઢવાનો, એકબીજાના પગ કાપવાનો પ્રયત્ન કર્યા વગર મેરિટ ઉપર. મારો દાખલો છે ને, મેં કશું ગેરંટી માંગ્યું પણ મને મળતું જ ગયું, મળતું જ ગયું. એટલે એ મળ્યું ત્યારે એને નિભાવવાની જવાબદારી પણ લીધી. એટલે સંઘમાં આપણને એવું સમજાવે છે કે તમે સક્ષમ છો એટલા માટે આ જવાબદારી તમને જ મળે એવો ક્યારેય આગ્રહ નહીં કરવો. પરંતુ તમને જે જવાબદારી આપે એ જવાબદારી નિભાવવા માટે તમારે સક્ષમ બનવું જોઈએ. તમે તો પહેલાથી સક્ષમ છો અને જવાબદારી આપે તો વધારે સક્ષમ બની શકો. તો આ ઇલેક્શનો આવશે ને તમે ટિકિટ માટે અરજીઓ તો કરવાના છો કે નથી કરવાના? પ્રયત્ન કરવાના ને. સીઆર પાટીલ પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ અનેક જગ્યાએ કાર્યક્રમમાં ખાસ સંગઠન અને કાર્યકર ઉપર ભાર મુકતા આવ્યા છે. સીઆર પાટીલે આકરા તેવર અને સ્ટકોર કરી હતી અને છેલ્લી ચાર ચૂંટણીમાં જેમનું બૂથ મજબૂત હશે તેવા જ કાર્યકરોને પક્ષ ટિકિટ આપવા પ્રાધાન્ય આપશે તેમ જણાવ્યું હતું. સાથે પક્ષમાં ચાલતા જૂથવાદ અંગે પણ સીઆર પાટીલે આગેવાનો અને કાર્યકરોને દિશા નિર્દેશ કર્યો હતો. તમામ હોદ્દેદારોની ચૂંટાયેલા પ્રતિનિધિઓની ફરજ છે, એમાં કોઈ પણ ચૂક ચલાવી લેવામાં આવશે નહીં. કાર્યકર્તાનું સન્માન જળવાવું જોઈએ, પછી એ ધારાસભ્ય હોય, મિનિસ્ટર થઈ જાય તો પણ એને કાર્યકર્તાનું માન સન્માન જાળવવું પડશે. મારે એક બીજી બી સલાહ તમને આપવાની છે કે તમે એક કાર્યકર્તા છો, તમારી પાસે એક મતદાર આવે છે કે મારે કામ છે, આ કામ માટે મારે ગણપતભાઈ વસાવા સાહેબને મળવું છે, તમે એને પૂછો છો કે શું કામ છે, એ તમને કામ કઈ છે, એટલે તમે નક્કી કરો છો કે ના ના આ કામમાં કંઈ વસાવા સાહેબ પાસે જવાય નહીં. આવું નહીં કરતા, બિલકુલ નહીં કરતા. તમે એ વ્યક્તિને સીધા વસાવા સાહેબની ઓફિસમાં લઈ જાઓ, એને જો તો ફોન કરી દો કે સાહેબ આ ભાઈને મોકલું છે, જરા જોઈ લેજો. તમે ભાઈને લઈને જાઓ વસાવા સાહેબની ઓફિસમાં, વસાવા સાહેબથી એ કામ નહીં કરવા જેવું હશે તો એને કન્વિન્સ કરશે કે ભાઈ આ કામ નહીં થઈ શકે. એમાંથી પાટલી થઈ શકે, થોડું થઈ શકતું હશે તો થોડું ઘણું કરીને કરશે અને એને કન્વિન્સ કરશે. અને માની લો નહીં થાય, એનું કામ નહીં થાય અને કન્વિન્સ પણ નહીં થાય તો એ મતદાર નારાજ થશે, પણ નારાજ થશે વસાવા સાહેબમાં, કાર્યકર્તા ઉપર નારાજ નહીં થાય. અને એ નહીં જ થવું જોઈએ. એટલા માટે કે તમારે તો તાલુકા પંચાયતમાં મત માંગવાના છે, જિલ્લા પંચાયતમાં માંગવાના છે, વિધાનસભા માંગવાના છે, લોકસભા માંગવાના છે. હવે ગણપતભાઈથી નારાજ થયા તો ગણપતભાઈ માટે નક્કી કરશે કે મારે એમને મત આપવા નથી. પણ આ કાર્યકર્તા છે ને એ સારો છે, એ જ્યારે જેના માટે મારી પાસે આવશે તેના માટે હું મત આપીશ, આવું એ નક્કી કરી લેશે. જો તમે એને નહીં લઈ જાઓ તો એ તમારાથી નારાજ થશે ને તો ચાર મતનું નુકસાન થશે. તમે લઈ જાઓ ને પછી જો એનું કામ નહીં થાય તો એક જ જણથી નારાજ થશે, એટલે એક જ મતનું નુકસાન થશે. એટલે તમારી પાસે આવે, તમે માધ્યમ છો કાર્યકર્તા, મતદાર પાસે દરેક જણને ગણપતભાઈ વસાવાને કે સાંસદને ડાયરેક્ટ મળવા માટેનો કોઈ વ્યવસ્થા નથી. એને ભલે મત આપ્યા હશે પણ એ મત તમારા કહેવાથી આપ્યા છે, તમે એના પ્રતિનિધિ તમે છો સીધા. એ કોઈ ધારાસભ્યને કે સાંસદને ઓળખતો નથી, એની અપેક્ષા તમારી પાસે જ છે. એટલે તમે એમાં કોઈ ચૂક નહીં કરતા. તમારી પાસે ક્યારેય કોઈ આવે અને જે ચૂંટાયેલા પ્રતિનિધિ પાસે લઈ જવાનું કે જાણે ચોક્કસ લઈ જાઓ. અને હું તો ચૂંટાયેલા સૌ વ્યક્તિઓ જે અહીંયા બધા બેઠા છે એમને પણ કહીશ કે તમારી ઓફિસમાં કોઈ કાર્યકર્તા આવે ને ત્યારે એને માન સન્માન આપો. પૂછો એને કેમ છે ભાઈ, ઘરે બધા મજામાં છે, આટલું બી પૂછવાથી એની સાથે જે મતદાર આવ્યો છે એમ થશે કે આ ભાઈને થોડું ચાલે છે, આ ભાઈનો વર્ક છે, કાર્યકર્તા મજબૂત છે. કાર્યકર્તા મજબૂત થશે એના કારણે પાર્ટી મજબૂત થશે, એનો લાભ સીધો એ જ ધારાસભ્યને પાછો થવાનો છે, સાંસદોને થવાનો છે. એટલે આખું ચક્ર છે. બારડોલી ટાઉન હોલમાં સીઆર પાટીલના સત્કાર કાર્યક્રમમાં પાટીલે ધારાસભ્યો અને સાંસદ સભ્યોનું પણ લેસન લઈને ખાસ કાર્યકરો ઉપર જ ભાર મૂક્યો હતો. ભારતીય જનતા પાર્ટીને તમારા બૂથમાં કેટલા મત મળ્યા છે
જો પ્લસ થયા હોય તો તમારી અરજી કન્સિડર કરવામાં આવે. માની લો કે ઈશ્વરભાઈ, હું ઈશ્વરભાઈના ગામમાં બેઠો છું એટલે કહું છું, એટલે બધા અધરવાઇઝ લેતા નહીં. માની લો કે પાછું ઇલેક્શન આવે ને ઈશ્વરભાઈ ટિકિટ માંગે ને આપણે ચેક કરીએ કે 12, 17, 19, 14, 12, 14, 17, 19માં ઈશ્વરભાઈ જે બૂથમાં છે એમનું નામ છે, એમાં કેટલા મત મળેલા, ભાજપ પ્લસ હતું કે માઇનસ હતું એ જોવામાં આવશે. અને જો માઇનસ હોય તો અને ધારાસભ્ય માટે કે મિનિસ્ટર માટે ફક્ત બૂથ નહીં, એમના ગામમાં જે ગામમાં રહેતા હશે એની અંદર જે ટોટલ બૂથ હશે એ બૂથના ટોટલ બૂથમાં કુલ મળીને સારું એવું પ્લસ થયેલું હશે તો જ એને વિધાનસભાની ટિકિટ મળશે. તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં બૂથ સુધી બરાબર છે, પણ પછી વિધાનસભામાં જાય તો જરાક કરવું પડે કે નહીં વધારે? પછી લોકસભા આવે ત્યારે, લોકસભા આવે ત્યારે તો વિધાનસભા જીતેલી હોવી જોઈએ. પ્રભુભાઈ એમનાથી ચિંતા કરે. જીતવા માટે ભાઈ હુક ઓર કુક જીત જોઈએ છે ભાઈ, અને જીતનો એકદમ સહેલો રસ્તો છે. તમે 4 જણા, 5 જણા, 6 જણાનું પેજ ઉપર કમિટી બનાવો અને આ કમિટીમાં તમે આ પેજની ચિંતા ખાલી કરી લો. તમને આપેલી જે કોઈ બાકીની જવાબદારી હશે બધી જ જવાબદારી તમે નિભાવજો, પરંતુ આ જવાબદારી પહેલાં નિભાવજો. કાલે ઘરે જઈને મતદાર યાદી ડાઉનલોડ કરી લો, તમારા 12, 14, 17, 19માં કેટલા મત તમારા બૂથમાં મળ્યા છે એવી ચેક કરી લો, અને એમાં પ્લસ હશે તો ટિકિટનો બાયોડેટા માટે બનાવજો. બાયોડેટા નહીં તો પછી ખોટી મહેનત કરતા નહીં, ખરા કે નહીં? આ નિયમ લાગુ પડવો જોઈએ કે નહીં? જો કેટલો ખુશ છે બધા. આ તમારી ખુશીનો મતલબ એક જ છે કે જે કાર્યકર્તા બૂથમાં જીતી શકતો નથી, જેને બૂથમાં કોઈ પૂછતો નથી, બૂથના મતદારો એને સ્વીકારતા નથી, અને એને વિધાનસભા જોઈએ છે, એને જિલ્લા પંચાયત જોઈએ છે, એને તાલુકા પંચાયત જોઈએ છે. ના ભાઈ, એવું કઈ બને નહીં. બારડોલીના રાજમાર્ગથી બારડોલી સ્વરાજ આશ્રમ ખાતે રેલીનું સમાપન થયું હતું, અને જ્યાં સીઆર પાટીલે સરદાર પટેલ પ્રતિમાને સૂતરની આંટી પણ પહેરાવી હતી. બાદમાં પાલિકાના ટાઉન હોલ ખાતે સુરત જિલ્લા ભાજપ આગેવાનો ધારાસભ્યો સીઆર પાટીલનું બહુમાન કર્યું હતું. ધર્મેશ કંસારા, એનએસ ગુજરાત ન્યૂઝ, બારડોલી. બારડોલી તાલુકાના માણેકપુર ચેકપોસ્ટ નજીકથી એક ઇસમના થયેલા અપહરણ મામલે જિલ્લા એસઓજીએ ભેદ ઉકેલ્યો હતો. ગુનામાં સંડોવાયેલા 8 આરોપીની ધરપકડ પણ કરાઈ છે. થોડા દિવસ અગાઉ વ્યારાથી ભેંસો ભરેલો ટેમ્પો પકડવા બાબતે કહેવાતા ગૌરક્ષકોએ નવસારી ચીકલીના વેપારી યુવકનું અપહરણ કરી માર માર્યા બાદ તેની પાસેથી 2 લાખ રૂપિયાની ખંડણી માગતા ચકચાર મચી ગઈ છે. બારડોલીના માણેકપુર ચેકપોસ્ટ પરથી નવસારી જિલ્લાના ચીકલી તાલુકાના સરમોલી ખાતે આવેલ દર્શન સોસાયટી ખાતે રહેતા મૂળ રાજસ્થાનના બાડમેર જિલ્લાના બાલોતરા ગઢ સિવાનના મહાવીરભાઈ હરકચંદ જૈન ચીકલીમાં કોસ્મેટિકની દુકાન ચલાવે છે. તેઓ એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાના સભ્ય તરીકે પણ ફરજ નિભાવે છે. જેમને કુલ 8 અપહરણકર્તાઓએ તમે માત્ર ભેંસો જ પકડો છો, ગઈકાલે વ્યારામાં ગાડી પકડાવેલ તે અમારા ભરવાડોની ગાડી હતી, અને તે ગાડીમાં 1 લોકોને 10 લાખ રૂપિયાનું નુકસાન થયું છે. આથી 2 લાખ આપશો તો જ તમને સલામત જવા દઈશું, નહીં તો અહીંયા જ પતાવી દઈશું. મહાવીર પૈસા આપવાનું કહેતા પૈસાના બહાને કાર નવસારી તરફ હંકારી મૂકી હતી અને કબીલપુર જીઆઈડીસી પાસે ઉતારી દીધો હતો. સુરત ગ્રામ્ય પોલીસમાં જાણ કરાતા પોલીસે તમામ અપહરણકર્તાઓની રાજસ્થાનના બાડમેર જિલ્લાના બાડમેર ગામથી ધરપકડ કરી હતી. ધર્મેશ કંસારા, એનએસ ગુજરાત ન્યૂઝ, બારડોલી. બારડોલીના અમરાક હોસ્પિટલમાં આયુર્વેદિક પદ્ધતિથી સારવાર કરી ટૂંકા ગાળામાં દર્દીઓ સાજા થવાના બનાવ સામે આવ્યા છે, જેને પગલે આરોગ્ય વિભાગ પણ વિચારતું બન્યું છે.
कोरोना संक्रमण ने पगले सूरत जिला ना बारडोली ना उमराख गामे उमराख हॉस्पिटल में कोरोना वोर्ड बनावाया छे, जो कि हॉस्पिटल में आयुर्वेद पर विशेष भार मुकायो छे। आयुर्वेद विभाग ना डॉक्टर अतुल देसाई देखरेख राखी रहा छे, जेमा आयुर्वेद चिकित्सा पद्धति थी दर्दियों सारा थवानो जाने अजीबो गरीब किस्सो बनवा पाम्यो छे। तापी जिला ना व्यारा तेमज मोता गाम ना दर्दियों आयुर्वेद चिकित्सा थी मात्र 5 दिवस में सारा थई जाई अने घरे जाए छे। मने कोरोना नी तकलीफ हती अने आयुर्वेदिक दवा थी हूँ 8 दिवस नी अंदर कम्प्लीट थई गयो छुं, छतां भी मने 14 दिवस घर माथी बहार निकळवानी रजा डॉक्टर साहेब आपी ने आजे हूँ एकदम स्वस्थ अने एकदम फूली हरी फरी सकूँ छुं। मने टोटली आयुर्वेदिक ट्रीटमेंट डॉक्टर अतुलभाई देसाई आपेली हती। हाल आयुर्वेदिक पद्धतिथी ઘણા બધા દર્દી સારા છે। આજે મારો પોતાનો જ દાખલો છે કે હું આજે એકદમ પરફેક્ટ મારું વેઇટથી માંડીને હાર્ટ બોડી સ્ટ્રેન્થ ટોટલી મારી કમ્પ્લીટ છે। અમરાખ હોસ્પિટલમાં ડોક્ટર અતુલભાઈ દેસાઈ દ્વારા કોરોનાના પગલે દર્દીઓને ઘરે સાજા કરી મોકલવા માટે ઘર વાપસી અભિયાનની શરૂઆત કરાઈ છે। કોરોનાના દર્દીઓ માટે હોસ્પિટલમાં અલાયદો આયુર્વેદિક વિભાગ પણ શરૂ કરાયો છે, જેમાં કેટલીક દવાઓ, ડ્રોપ, ટેબ્લેટ, કાંદાની વરાળનો નાશ લેવો સાથે સાથે કસરત, પ્રાણાયામ ઉપર ભાર મૂકી સારવાર કરવામાં આવી રહી છે, જેના ફળ સ્વરૂપે દર્દીઓમાં રોગપ્રતિકારક શક્તિ મજબૂત બની રહી છે અને દર્દીઓનું શ્વસનતંત્ર પણ મજબૂત બની શરીરમાં ઓક્સિજન યોગ્ય મેળવી શકે છે। હું ડોક્ટર અતુલ દેસાઈ, વિઝિટિંગ સિકલ સેલ સ્પેશિયાલિસ્ટ, ઉમરાખ હોસ્પિટલ બાબેન બારડોલી। વર્તમાન પરિસ્થિતિ કોરોના અંગે કશું કહેવા જેવું છે જ નહીં, કેમ કે આપણે રોજબરોજની પ્રક્રિયામાં મીડિયામાં, ટીવી ન્યૂઝમાં જોઈએ છે કે પેન્ડેમિક આખા વિશ્વમાં ચારે તરફ જોરમાં ફેલાઈ રહ્યો છે અને ગઈકાલના ડેટા પ્રમાણે હિન્દુસ્તાનમાં પણ 96,000 નવા પેશન્ટ નીકળ્યા, તો કોરોના એની ચાલ ચાલી જ રહ્યો છે। સમસ્યા એ છે કે આપણે કેવી રીતે ચાલવું। ઉમરાખ હોસ્પિટલની અંદર મેનેજમેન્ટને રિક્વેસ્ટ કરીને અમે એક આયુર્વેદિક ટ્રીટમેન્ટ માટેનું આખું સેટઅપ તૈયાર કર્યું કે જેની અંદર હું પોતે આયુર્વેદથી છું, PhD ઇન ક્લિનિકલ મેડિસિન છું, તો અમે લોકોએ આયુર્વેદના બેઝિક ફંડા સાથે કામ કરીને અવેલેબલ ઉપલબ્ધ મેડિસિન TIUHM, એક્યુપેન, ઇમ્યુનિટી બૂસ્ટ ડ્રોપ અને કાંદાની વરાળના નાશનો કોન્સેપ્ટ મૂક્યો અને જેની અંદર આજે પેશન્ટ પણ 7 દિવસમાં વગર કોઈ IV કે IM ટ્રીટમેન્ટ લીધા વગર ખાલી આયુર્વેદિક ગોળીથી સારો થઈને, રિપોર્ટ પણ સારા થઈને ડિસ્ચાર્જ લઈ રહ્યો છે। હું પોતે વ્યારાથી છું, મારું પ્રાઇવેટ OPD વ્યારામાં ચાલે છે, મારી પાસે અંદાજિત 200 જેટલા પેશન્ટ છે અને એ 200 પેશન્ટમાંથી 200 ટોટલ આયુર્વેદિક ટ્રીટમેન્ટથી રિકવર થઈ રહ્યા છે, માઇલ્ડ ટુ મોડરેટ અને સિવિયર ગ્રેડ સુધીના। કોરોનાની અંદર એક બીજી બી સિમ્પલ મિકેનિઝમ છે કે કોરોનાને તમે કયા ઝોનમાં વહેંચો છો, એ સિમ્ટોમેટિક, માઇલ્ડ, મોડરેટ, સિવિયર અને ક્રિટિકલ। ક્રિટિકલ પેશન્ટ જે છે એ લોકોને તમારે ICUમાં દાખલ કરવા પડે, કારણ કે એના ફેફસા 80% ન્યુમોનિયાથી ભરાઈ ગયા છે, ઓક્સિજન એનું બેલેન્સ નથી રહેતું। પણ એક કોરોનાના ભયથી લોકો જે ભાગદોડ કરે છે, ડર અનુભવે છે, હોસ્પિટલમાં સારવાર લેવા જવા માટે બી ગભરાય છે, ઘણી વખત સારવાર ચાલતી હોય અને ઘરના લોકો એને વિડ્રો કરાવવા માટે આ હોસ્પિટલ બદલવા માટે પ્રયત્ન કરે છે, પણ એ બધું કરવાની જરૂર નથી। કોરોનાનું મિકેનિઝમ સમજો કે કોરોના શ્વસન પ્રણાલીમાં થતી બીમારી છે। શ્વસન પ્રણાલી મતલબ નાક, શ્વાસનળી, ફેફસા અને ફેફસાના એલ્વિયોલી અને ટ્રેકિયા, બ્રોન્કી, તો આની અંદર કોરોનાનું સંક્રમણ થાય તો ન્યુમોનિયા થાય છે। તો અમે એ સંક્રમણ થતું જ અટકાવવા માટે કોન્સેપ્ટ બનાવ્યો કે કાંદાની વરાળનો નાશ લો। હવે કાંદાની વરાળ શા માટે સજેસ્ટ કરી, તો કાંદો એન્ટી ઇન્ફ્લામેટરી, એન્ટી બેક્ટેરિયલ, એન્ટીવાયરલ મેડિસિન છે અને એના સાયન્સની અંદર ઝોટા વાયરસ સુધીની ઇફેક્ટના રિસર્ચ પેપર પડેલા છે। અને એ કાંદાની વરાળ તમે વરાળ લેવાની છે, મતલબ કે ગરમ પાણીની વરાળનો નાશ લેવાનો છે, તો વરાળ જે છે એ પાણી કરતાં પણ વધારે ગરમ હોય છે। હવે કોરોના વાયરસ માટે WHOની અંદર એવું ડિસ્ક્રિપ્શન છે કે 70°C થી વધારાના તાપમાનમાં કોરોના વાયરસ સર્વાઈવ થતો નથી,
તો વરાળ જ્યારે તમે ઇન્હેલ કરો છો ત્યારે વાયરસનો લોડ અને વાયરસનું એક્ટિવ કન્ટેન્ટ જે છે એ ડિસએક્ટિવ થતું જાય છે. એક તમને સીધો ફાયદો છે. એની સાથે અમે બીજી બે દવા સજેસ્ટ કરી, TIOHM પ્રીમિયમ, કે જે બેઝિકલી દવા છે સિકલ સેલની, અને સિકલ સેલની અંદર સેલ લાઇનની અંદર એ મતલબ કે એજ ટુ ઇનહેબિટેડ કન્ડિશન જે છે કે જે કોરોનામાં બી પેરેલલ ચાલે છે, અને એલ્વિયોલી સાથે જે મિકેનિઝમ બગડીને ન્યુમોનિયા થવાનું કામ છે તો એ કામ TIOHM અટકાવે છે. એની સાથે એક્યુપેન પણ અમે સજેસ્ટ કરી કે જે ઇન્ફ્લામેશન કોરોનાની અંદર બીજી તકલીફ છે, શ્વસન પ્રણાલીમાં સોજા આવી જાય એટલે એના લીધે અને શ્વાસ લેવાની તકલીફ થાય અને એનું SPO2 ધીમે ધીમે ડ્રોપ ડાઉન થતું જાય, ઓછું થતું જાય, અને SPO2 જેટલું ડ્રોપ ડાઉન થાય તેટલા કોરોનાના ક્લિનિકલી ગ્રેડ વધતા જાય કે ભાઈ 80 થઈ ગયું તો એ સિવિયરમાં જતો રહ્યો, કાં ક્રિટિકલમાં જતો રહ્યો, અપ ટુ બિટવીન 90 to 80 તે મોડરેટની વચ્ચે રમે છે. તો એને તમે હોમ ક્વોરન્ટાઇનમાં બી સારા કરી શકો. આજે આ વિસ્તારની બારડોલીની આજુબાજુના આસ્થા છે, કામરેજ છે, કિમ છે, વાલિયા છે, એના ઘણા પેશન્ટોને અહીં અમે દર 5 દાડે બોલાવીને રિપોર્ટ કર્યા, એનાલિસિસ કર્યું, પણ હોમ ક્વોરન્ટાઇનમાં ફક્ત આયુર્વેદિક કન્સેપ્ટથી જ એ લોકોને સારા કર્યા છે. જી સર, આપ અત્યારે હાલ કઈ હોસ્પિટલમાં સેવા આપો છો અને કેટલા પેશન્ટો આયુર્વેદથી સારા થયા છે? અહીં ઉમરાગની અંદર ટોટલ જોવા જઈએ તો 7-8 પેશન્ટ સારા થયા છે, જેમાં એક ઇન્ડોર હતું તે આજે ડિસ્ચાર્જ લઈ રહ્યું છે, અને વ્યારા મારી પાસે ઓલમોસ્ટ 200 ઉપર પેશન્ટના ડેટા છે, જેમાં ઓનલાઈન પણ મારા ઘણા પેશન્ટ છે કે જેને મેં જોયા નથી, પણ ઓનલાઈન એક પ્રોટોકોલ બનાવ્યો કે તારે સવાર સાંજ આ રિપોર્ટ મને મોકલવો, આ રીતે કરતા રહેવું, તે રીતે સારા થયા છે. અને એમાંના 2 પેશન્ટના મારા એક વેબિનારમાં લાઈવ ઇન્ટરવ્યુ પણ પડ્યા છે. અમરાખ હોસ્પિટલમાં આયુર્વેદ વિભાગમાં રાષ્ટ્રીય ખ્યાતિ મેળવેલ તબીબ ડોક્ટર અતુલ દેસાઈની નિમણૂક કરવામાં આવી છે, જેમાં TIOHM પ્રીમિયમ નામની પણ દવા બનાવવામાં આવી છે, જે અક્ષર બની રહી છે અને દર્દીઓએ વહેલા સાજા થવાના કિસ્સા પણ બની રહ્યા છે. ધર્મેશ કંસારા, NS ગુજરાત ન્યૂઝ, બારડોલી. પોરબંદરના માધવપુરમાં ભાદર નદીનું ભારે પૂર આવતા સમગ્ર ગેડ પંથક બેટમાં ફેરવાયું છે. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે માધવપુર ગેડના અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. માધવપુરના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે માધવપુરના ગેડ પંથકમાં ગામના લોકો સંપર્ક વિહોણા બન્યા છે. મધુવંતી તેમજ ઓજત નદીનું ભારે પૂર આવતા માધવપુરના મોટા ઝાપા, ગદાવાવ, ઝાપાની અનેક દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. માધવપુર ગેડના અનેક ગામડાઓના ઘરમાં પણ પાણી ઘૂસ્યા છે. તેમજ માધવપુર, મંડેર, કડચ, ગોળાદ્રાસરમાં સામડા સહિતના ગેડમાં પણ પાણી ફરી વળતા લોકોનું જનજીવન ખોરવાયું છે. પરેશ નિમાવત, NS ગુજરાત ન્યૂઝ, માધવપુર ગેડ. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોતા રહો NS ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.